જબ સીંચે જલ મૂળ તક, ઝાડવાના મૂળમાં તમે પાણી હીંચો, પાણી પાઓ તો શાખા પક્ષ થાય. અનેક પ્રકારની શાખાઓ એના વેગ મને કરવા, ગતિ મને કરવા. ઈ આદિ નદીનો આ ભક્તિ રૂપી આબો એવો ને એવો લીલો સમ છે. હજી કાંઈ ફેરફાર થયો નથી અને થવાનો પણ નથી. એટલે ખાલી ખાલી નાની નાની વાતમાં મહાપુરુષોએ સમજાવી દીધા કે એક બીજ મેં વડલા થયા. એક નાનકડા બીજમાંથી કેવડો વડલો બની. એક બીજ મેં વડલા થયા. અને એ વડમાં પાછા બીજ અનેક. ઈ બીજમાં તમે તપાસ કરો, જુઓ તો વડલો દેખાય. પણ જમીનની હારે કોન્ટેક્ટ થઈ જાય ને તમે પ્રેમથી ને પાણી પાયા રાખો તો મોટો વટ વૃક્ષ બની જાય ને. પાછા એમાં બીજ કેટલા કેટલા કેટલા. એક બીજ મેં વડ ભયા, વડમાં બીજ અનેક. એવી રીતે આ સંસારને સમજવા સદગુરુએ આપ્યો તમને વચનનો વિવેક. આ વચનમાં આવા તો અનંત બ્રહ્માંડ હમાયેલા છે. એવું આ વચન છે. આ વચનનો કોન્ટેક્ટ જો તમને થઈ જાય તો આ સૌદે બ્રહ્માંડને તમે જાણી લો. અનંત બ્રહ્માંડમાં એ વચન ગાજી રહ્યો છે. વચન જેમ તેમ નથી. એટલે પ્રેમ સાહેબ જીવણ ભગતના શિષ્યો સાદી ભાષામાં કહેતા ગયા કે વાત નથી કાંઈ નાની, ઓ ઘર હે દૂર ગુરુ કા જ્ઞાની હે સંતો. આ વાતને નાનકડી માની કાઠીનો નાખતા હૃદયમાં. આ વાત નથી કાંઈ નાની, ઓ ઘર દૂર ગુરુ કા. હંસા અને બગલા ને હુવા મેળલા બે ભાઈ બંધ થયા. પણ એમાં જે હંસ હતા એની હંસ ગતિ જાણ. સલીલ શાનમાં હેમીજો નહીં, શીલર સાસ ઠેરા. ઓ ઘર દૂર ગુરુ કા. મહાસિંધુમાં સીપું બચત હૈ, અનંત જલે ઉભરાણી. और निर्की आशा ये स्वाति जल. મનુષ્ય માત્ર સંસાર સાગર ની અંદર આપણે બધી શીખવું છે, ઉભરા છે બધે. પણ ફેરું બીજું પાણી ન ઉતરી જાય એનું ધ્યાન રાખવું, બીજા શબ્દો ગળે ન ઉતરી જાય. મહાસિંધુમાં સીપું બસત હે, અનંત જલે ઉભરાણી. ઓર નીરની આશા જ નહીં. છોડ દે આશા, ખેલ નિરાશા, સમજ સમજ હે મન ભાઈ. શ્વાસે શ્વાસે ભજન કરો તો સહેજે સહેજે ભવ સાગર તરી જાય. આશા છે એટલે નિરાશા થવું પડે. શું આશા રાખવાની? છોડી દે આશા, બની જા નિરાશા. આશા તો મારો નાથ પૂરી કરશે. એટલે સંસાર સાગર, સાયદ સીપું, શબ્દ સ્વાતિ જલ પાણી. આ સંસાર એક મહાસાગર છે અને જેને પોતાના સ્વરૂપની સાયદ છે, પોતાના સ્વરૂપની જેને ભાન છે, એ ઈ બધી સીપું છે. એને સદગુરુ મળ્યા છે. સંસાર સાગર, સાયદ વાળા જે એ સીપું અને શબ્દ સ્વાતિ જલ પાણી. ઈ સ્વાતિના મેવલા છે જે સંતોના મુખમાંથી જે ધારા નીકળે એ સ્વાતિ 27મું નક્તર છે. એ મહાસાગરમાં જ ભરે. શબ્દ સ્વાતિ જલ પાણી. હરદમ હિરલા બોલે બિંદુ છે. એ મોતી મણી મેં ઠેરાય. સદગુરુના સ્વરૂપમાં જે મોતીનું ઠેરાય, બાકી ક્યાં ગાયલા ગગના ભયા મન મગના. બંગનાળ રસ પ્રેમને ગુરુ જીવન ભેટા તો આગુની ઓળખ, પૂર્વની પ્રીત પરખાણ. આ મહાપુરુષોની વાણી, મહાપુરુષોનો અનુભવ છે. અનુભવ બોલે તો અનુભવ કરો ભાઈ.
હવે હું થોડોક થાકી જાય એટલે એકાદું ભજન બોલી અને વિશ્રામ કરીને બરાબર. જોકે મારું મન તો ન માને, મને એમ થાય કે જાણે 4 વાગાડી, પણ ત્યાં દેહ બહુ ખમે એવું નથી. હંસલો નાનો દેવળ એટલે હવે એને થોડુંક આધીન થવું પડે, થોડુંક ધ્યાન રાખવું પડે. ખેલતા તેથી ખેલતા તેથી કાંઈ નહોતું નડતું. સમય હોય ને અત્યારે એ સમય વર્તાઈ આવતા જેવો હસમો. બોલાય ભેરી જાગો લોકો મત સુઓ, મત કરો નિંદ સે પ્યાર. જય સૌ સપનો રે नको ऐसो है संसार. संसार में सरसो रहे मन राखे प्रभु ने पास. माया माल पाय नहीं एज अमारो दास. आठ नव मास तुमने गर्भ में राखो, रोग के करे अवतार जागो. आठ नव मास गर्भ में राखो, रोग के करे अवतार जागो. बाहर आने मोयो माया मोलो वचन नादार गुरुना भजन थकी भवता. सदगुरु ना वदन थकी रत्न पदार्थ देहया तारी बता कुमारी सकरी तेरी मेरी. पदार्थ देहया तारी बता कुमारी सकरी तेरी मेरी. माता कुमारी सकरी तेरी मेरी. संत समागम सारक रहीले, एक रही
સદગુરુના વચન થકી મેળો દેહ દેવળ માયા બિરાજે અખંડ ધોન જેની ગગનમાં ગાજે. દેહ દેવળ માયા બિરાજે અખંડ ધોન ગગનમાં ગાજે. સુરતા ધરીને શ્રવણ કરો ભાઈ. સુરતા ધરીને શ્રવણ કરો. અખંડ પડે નંદસાર ગુરુના ભજન થકી પૂર્ણ બ્રહ્મ તો પૂર્ણ રહ્યો છે. જ્યાં જેવો ત્યાં તેવો થયો છે. પૂર્ણ બ્રહ્મ પૂરી રહ્યો છે. જ્યાં જેવો ત્યાં તેવો થયો છે. નામ નિરંતર ખામ નહીં ખાયો. મૂર્તિ અપાર સદગુરુના ગુરુના ભજન થકી જપિલે જંપા શ્વાસ ઉચ્છ્વાસે શિવ શક્તિનું રૂપ એક જપિલે જંપા શ્વાસ ઉચ્છ્વાસે શિવ શક્તિ રૂપ એક લાલ ત્રંબકના નાથ દર્શાસે ખંડ અપાર ગુરુના ભજન થકી ભાવ સદગુરુદેવની ત્રંબક સાહેબની જય. ગરવી